वंदे मातरम विद्यार्थी मित्रों, धोरण 11 कॉमर्स विषय अर्थशास्त्र प्रकरण 7 भारतीय अर्थतंत्र, जेमा आपणे स्वतंत्रता पहेलानुं भारतीय अर्थतंत्र जोई रह्या छीए। अंग्रेजोना शासनकाळ दरमियान केटलाक सारा सुधाराओ थया, ज्यारे केटलाक सुधाराओनुं परिणाम खराब आव्युं, अने आ सुधाराओ द्वारा भारतीय खेती होय, उद्योग होय के सेवा क्षेत्र होय, त्रणे त्रण क्षेत्र ने नुकसान थयुं। अने ज्यारे अंग्रेजोनी गुलामी नहोती ते समयगाळा दरमियान भारत देश सोने की चिड़िया तरीके ओळखवामां आवतो हतो, ते देश अंग्रेजोना शासनना अंते पायमाल बनी गयो, जेमां शरूआतमां खेती ने नुकसानकारक जे फेरफारो करवामां आव्या ते जोईए। तो खेती अंग्रेज शासन दरमियान भारतीय खेडूतों पासे थी ऊंचा दरे लेवातु जमीन महसूल, एटले के भारतीय खेडूतों पासे थी अंग्रेजों महसूल उघरावता, जेटलो पाक आवे तेनु अमुक प्रमाण अंग्रेजों ने आपी देवू पड़तू। जो कोई वक्त पाक निष्फल जाए तेम छता पण अंग्रेजों ने नक्की कर्या मुजबनू महसूल भरवू पड़तू। आ एक दमनकारी नीति हती, जमीनदारों की प्रथा ने प्रोत्साहन के जेमा खूब वधारे जमीनना मालिको आ खेडूतों पासे थी जमीन खेड़ावे छे, अने मोटो भाग ए महसूल तरीके के जमीनना भाड़ा स्वरूपे वसूल करे छे। खेड़ हक ने सुरक्षा अने सलामती न आपवी वगैरे द्वारा खेडूतोनुं भारे शोषण थयुं, जेथी भारतीय खेडूतो गरीब बन्या अने केटलाक खेत मजूर बनी गया, कारण के तेमनी जमीन पड़ावी लेवामां आवे, तेमने कोई वर्ष जो निष्फळ जाय, वरसाद न पड़े तो पाक थशे नहीं, अने सामाजिक प्रसंगों ने कारणे तेमने जमीन मकान गिरवे मूकवुं पड़े अने नाणा लावा पड़े। समय जता आ देवुं न चूकवी शके त्यारे तेमनी जमीन ए हड़प करी लेवामां आवती, आम तेओ जमीनना मालिकमांथी खेत मजूर बनी गया। आ उपरांत खेतीनो पोताना स्वार्थ माटे उपयोग शुरू कराव्यो। अंग्रेजोने जे पैदाश विश्वना देशोमां के यूरोपमां यूरोपना बजारोमां जे वस्तुनी मांग होय ते पाक तेओ भारतीय खेडूत पासेथी भारतमां लेवडावता हता, जेना लीधे खेडूतोने खूब नुकसान थयुं। अंते ब्रिटिश शासनने कारणे खेती अने खेडूतो पायमाल थया। आ उपरांत ब्रिटननी औद्योगिक क्रांति जे 1750 थी 1830ना समयगाळा दरमियान थई हती, जेमां अंग्रेजोए काची वस्तु भारतमांथी लई जता अने पोताना देशमां तૈયાર વસ્તુ જેમાં મુખ્યત્વે કાપડનું ઉત્પાદન કરતા અને એ કાપડનું વેચાણ માટેનું બજાર એ ભારતમાં હતું, આમ તેમને કાચી વસ્તુ મેળવવાનું સ્થાન પણ ભારત અને તૈયાર વસ્તુને વેચવા માટેનું બજાર પણ ભારત। આમ ગળીનું વાવેતર કરવામાં આવતું, કારણ કે અંગ્રેજોની તેની જરૂરિયાત હતી કાપડ ઉદ્યોગમાં, તેથી ब्रिटिश सरकारे गळीनुं उत्पादन अने निकास वधे तेवा प्रयत्नो कर्या, परंतु गळीनुं उत्पादन करनारा खेडूतोने वावेतर माटे धिराण अपातुं न हतुं। पाक लेता पूर्वे जे तेमने नाणाकीय जरूरियात होय, काची वस्तु के पछी खेतीने माटे सुधारवाने माटे जे पण खर्च करवो पड़तो होय, ते माटे पाक लेता अगाउ नाणानी जरूरियात रहती होय छे, ते माटे जरूरी धिराण आपवामां આવતું ન હતું। जो पाक निष्फळ जाय तो धिराण भरपाई न करी શકવાથી ખેડૂતો દેવાદાર બની ગયા, કારણ કે તેમણે જમીન મકાન ગીરવે મૂક્યા હોય અને નાણાં લીધેલા હોય, પાક નિષ્ફળ જશે તો એ નાણાં પાછા મળવાના નથી અને તેમના પર દેવું થઈ જશે, અને દેવું થઈ જતા તેઓ બેહાલ બની ગયા। મહેસૂલનો દર
अंग्रेजों द्वारा करवामां आवेला खराब परिवर्तनोमां महसूलने कारणे पण भारतीय खेती अने उद्योगोने खूब नुकसानकारक असरो थई। ईस्ट इंडिया कंपनीए विभिन्न राजाओ पासेथी महसूल उघरावानी सत्ता मेळवीने भारतना जमीन मालिको पासेथी ऊंचा दरे महसूल उघरावानो परवानो मेळव्यो। जे अगाउ राजाओ खेडूतो पासेथी महसूल उघरावता वेपारीओ पासेथी पण कर लेवामां आवतो, તે સત્તા હવે અંગ્રેજોએ પોતાના હસ્તક કરી લીધી અને જે સત્તા જમીનદારો પાસે પણ હતી બ્રિટિશ સરકાર દ્વારા ખેડૂતની ખેતીની આવકનો અડધો ભાગ એટલો ઊંચો દર મહેસૂલ સ્વરૂપે ઉઘરાવવામાં આવતો। વિદ્યાર્થી મિત્રો, જેટલું ઉત્પાદન થાય જેટલો પાક આવે તેનો અડધો અડધ ભાગ તેમણે અંગ્રેજોને મહેસૂલ સ્વરૂપે આપવો પડતો, એટલે ખેડૂતોના ભાગમાં અડધો ભાગ રહેશે, તેમાં તેમની મહેનત અને તેમણે કરેલું રોકાણ એ બધું જ આવી જાય। આમ ખેડૂતોના ભાગે કોઈ મોટી આવક વધવા પામતી નહોતી। આ ઉપરાંત મહેસૂલ ઉઘરાવવામાં બ્રિટિશ સરકાર જુલમી હતી, તે ખેડૂતોને દંડ પણ કરતી, જો સમયસર મહેસૂલ ન ભરી શકાય, જો સમયસર તે લગાન ન ભરી શકાય તો તેમને દંડ કરવામાં આવતો, તેમની મકાન મિલકત જમીન એ જપ્ત કરવામાં આવતી, અથવા તો જે ખેડાણ માટે જમીન ખેડૂતોને આપેલી હતી તે તેમની પાછી લઈ લેવામાં આવતી। આમ ખેડૂતોને પાસે રોજગારીનું પણ કોઈ સાધન રહેતું નહોતું। આવા મન ફાવે તેવા એટલે કે મનસ્વી નિર્ણયોથી ભારતીય ખેતીને પારાવાર નુકસાન થયું। વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજોએ કરેલા સારા સુધારાનો લાભ ભારતને મળે છે, પરંતુ તેનો મુખ્ય ઉદ્દેશ તો અંગ્રેજોનો પોતાનો સ્વાર્થ જ હતો। જ્યારે આ ખરાબ સુધારાઓએ ભારતીય અર્થતંત્રની કમર તોડી નાખી, કરવેરાના ઊંચા દરો, બ્રિટિશ શાસન દરમિયાન કરવેરાની આવક અંગે દાદાભાઈ નવરોજીની ગણતરી મુજબ 1876માં ઊંચી આવકવાળા બ્રિટનમાં કરવેરા દ્વારા રાષ્ટ્રીય આવકના 8% જેટલો હિસ્સો આપતા હતા। ઇંગ્લેન્ડની અંદર 1876માં જે ખૂબ વધારે કમાણી કરતા હતા તેવા લોકો રાષ્ટ્રીય આવકના 8% હિસ્સો આપતા હતા। જ્યારે બ્રિટિશ સરકાર ભારતમાં ગરીબ લોકો પાસેથી, કે જે લોકોની આવક નીચી છે, ભારતમાં નીચી આવકવાળા પાસેથી 15%, ધનવાન પાસેથી વધારે લેવાનો હોય, ગરીબ પાસેથી કરવેરો ઓછો લેવાય, જ્યારે ભારતમાં નીચી આવકવાળા એટલે ગરીબ લોકો પાસેથી વધારે કર લેવામાં આવતો। દાખલા તરીકે મીઠા પરનો કરવેરો પણ એ જ રીતે દમનકારી હતો। ભારતમાં મીઠું દરિયાકાંઠે અને રણપ્રદેશમાં સરળતાથી મળતું હતું, તેમ છતાં બ્રિટિશ સરકાર ઇંગ્લેન્ડમાંથી જહાજો દ્વારા આ મીઠું લાવે છે અને ભારતમાં વેચે છે। ભારતમાં દરિયા કિનારે અને રણપ્રદેશમાં ખૂબ વધારે મીઠું ઉત્પાદન થાય છે, તેમ છતાં ઇંગ્લેન્ડમાંથી અંગ્રેજો દ્વારા જહાજો ભરીને મીઠું લાવવામાં આવતું અને ભારતમાં વેચવામાં આવતું। જ્યારે ભારતમાં જે તૈયાર થાય છે મીઠું, તેના પર ઊંચો કરવેરો લેવામાં આવતો। આમ ભારતીય તે ઉત્પાદનને નુકસાન થશે અને ઇંગ્લેન્ડમાંથી આવેલી વસ્તુ ભારતમાં વેચાશે અને તે લોકોને આવક થશે। આમ અંગ્રેજ શાસનને કરવેરાની આવક થાય અને બીજી તરફ ભારતીય મીઠું છે તેના પર કરવેરા લેવામાં આવે તો તે ભારતીય મીઠું મોંઘું થાય, આમ તે ઓછું વેચાશે અને તેનો લાભ કોને મળશે? બ્રિટનને। આથી જ ગાંધીજીએ દાંડી કૂચ કરી અને મીઠાનો જે કાયદો હતો, કરવેરાનો જે કાયદો હતો, તેને તોડી નાખ્યો। જકાતના વિવિધ દરો, આયાત અને નિકાસ થતી વસ્તુઓ પર જે કરવેરો નાખવામાં આવે છે તેને જકાત કહે છે। વિદ્યાર્થી મિત્રો,
आ व्याख्या हाईलाइट करजो, तेमना नीचे लीटी करजो कि जकात कोने कहवाय। आयात अने निकास थती, एटले कि विदेशमांथी जो कोई वस्तु मंगाववामां आवे तो ते आयात, अने विदेशमां कोई वस्तु वेचवामां आवे तो तेने निकास कहवाय। अने ए आयात निकास थती वस्तु पर जे करवेरो लेवामां आवे तेने जकात कहेवामां आवे। ईस्ट इंडिया कंपनीए मुगल बादशाह पासेथी 1716 सनद एटले के परवानगी एटले के मंजूरी मेळवी लीधी, ते प्रदेश पूरती जकातोमां माफी मेळवी। तेनाथी विरुद्ध भारतीय वेपारीओने विविध प्रदेशनी जकात भरवी पड़ती। अंग्रेजोए 1716 मुगल बादशाह पासेथी परवानगी मेळवी लीधी कि ते लोको अंग्रेजो जो कोई आयात निकास करे तो जकात नहीं भरवानी, ज्यारे भारतना वेपारीओ आयात निकास करे तो तेमणे जकात भरवी पड़ती। दाखला तरीके भारतना सूतराव कापड़नी निकास पर 15% जकात, अने ब्रिटनमांथी एटले इंग्लेंडमांथी कोई सूतराव कापड़ आवे तो मात्र 2.5% जकात नाखवामां आवती, एटले घणी बधी राहत तेमणे मेळवी लीधी। एम भारतनुं कापड़ छे તે કરવેરો ભરવાનો હોય, જકાત ભરવાની હોય, તેના કારણે મોંઘું બનશે, મોંઘું વેચાશે, લોકો ખરીદશે નહીં। આમ ભારતનો કાપડ ઉદ્યોગ બરબાદ થયો। આમ આવી નીતિથી સમગ્ર ભારતીય ઉદ્યોગોની પણ પડતી થઈ। વિદ્યાર્થી મિત્રો, શરૂઆતના બે મુદ્દામાં ખેતીની પડતી થઈ, ખેતી પાયમાલ થઈ, ખેડૂતો પણ બેહાલ બની ગયા। જ્યારે આ બે મુદ્દાઓની અંદર કરવેરા અને ઉદ્યોગોની પડતી થવા લાગી અને ઉદ્યોગ ધંધાઓ બરબાદ થવા લાગ્યા, ઉદ્યોગ નીતિ બ્રિટનમાં 1750 વિદ્યાર્થી મિત્રો એક ગુણનો પ્રશ્ન બની શકે અને એમસીક્યુ પણ બની શકે। બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ ક્યારે થઈ? 1750-1830 લીટી કરવી અહીં ઔદ્યોગિક ક્રાંતિ થઈ, નવા નવા ઉદ્યોગોની સ્થાપના થવા લાગી, યંત્રોની શોધખોળ થઈ અને ઉત્પાદનના પ્રમાણમાં વધારો થયો। તે સમયગાળા દરમિયાન બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં સત્તા સ્થાપિત કરવાની શરૂઆત કરી દીધી હતી। વિદ્યાર્થી મિત્રો, 1750-1830 ઔદ્યોગિક ક્રાંતિ થઈ, તે સમયગાળા દરમિયાન અહીં કહેવામાં આવ્યું છે કે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં સત્તા સ્થાપવાની શરૂઆત કરી દીધી હતી। એટલે કે 1757 પ્લાસીનું યુદ્ધ થયું હતું, ત્યારથી તેમણે પ્રથમ પ્રદેશ જીતી લીધો હતો। જ્યારે ઈસવીસન 1858 સુધીમાં દેશનો ઘણો ભાગ અંગ્રેજોના શાસન હેઠળ આવી ગયો હતો, એટલે કે ત્યાં સુધીમાં તો તેમણે ઘણા બધા વિસ્તારને પોતાના શાસન હેઠળ લાવી દીધો હતો, જેથી બ્રિટિશ શાસન હેઠળના ભારતીય વિસ્તારોમાં બ્રિટિશ સરકારે બ્રિટનની વસ્તુઓ વેચાય તે માટેની નીતિ અપનાવી। જે પ્રદેશમાં તેમનું શાસન હતું ત્યાં તેમની જ વસ્તુઓ વહેંચાય, ભારતની ઉદ્યોગો દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓ ન વેચાય, એટલે કે તેમના પર વધુ કરવેરા નાખવાના અને બ્રિટનમાંથી આવતી વસ્તુ પર કરવેરામાં માફી મેળવી લીધી, જેથી તેમની વસ્તુ વેચાય અને ભારતીય વસ્તુ વેચાશે નહીં, જેથી ભારતીય ઉદ્યોગ સાહસિકો નિરુત્સાહી બન્યા અને વિકાસના માર્ગે આગળ વધવાને બદલે તેમની પડતી થવા લાગી, જેથી ભારતીય ઉદ્યોગો પડી ભાંગ્યા। તેના કારણે શ્રમિકોની બેકારી વધી, ભારતીય ઉદ્યોગો બંધ થશે તો તેમાં કામ કરતા કારીગરો પણ બેકાર બની જશે, અને બેકાર બની ગયેલા કારીગરો જે ખેતી તરફ વાળવામાં કારણભૂત બની, એટલે કે તેઓ ખેતી ક્ષેત્રની અંદર જવા લાગ્યા અને ખેતી પર વસ્તીનું ભારણ, શ્રમિકોનું ભારણ, કારીગરોનું ભારણ વધવા લાગ્યું, જે ખેતી માટે પણ નુકસાનકારક સાબિત થશે। તો ત્યારબાદ
आर्थिक शोषण, ब्रिटिश अर्थतंत्र ने सुदृढ़ करवाना आशय थी ईस्ट इंडिया कंपनी अने ब्रिटिश सरकारे एवा प्रकारनी व्यूहरचनाओ अपनावी कि जेना द्वारा मात्र ब्रिटिश अर्थतंत्र ने लाभ थाय। अगाउ कह्युं तेम तेओ काची वस्तु भारतमांथी लई जशे, पोताना देशमां उद्योगोनी स्थापना करी पोताना लोकोने रोजगारी आपीने वस्तुओनुं उत्पादन करशे अने तेना वेचाण माटे ते भारतीय बजारोनो उपयोग करशे। आम आ नीतिने परिणामे भारतीय साधनोनो महत्तम उपयोग करीने ब्रिटनना उद्योगोनो विकास करवानी नीति अंग्रेजोए अपनावी। आ उपरांत तेमनी खेत नीति अने खेती पर महसूल लेवानी नीति अने उद्योगोनी अंदर करवेरा लेवानी नीति ब्रिटनमां विकासने प्रोत्साहक बनी, ज्यारे भारत माटे ते नुकसानकारक बनी। जेम के भारतना भोगे ब्रिटिश उद्योगोने काचो माल मळी रहेतो अने ए हेतुथी भारतीय खेतीनुं वेपारीकरण करवामां आव्युं। ते लोकोने जे वस्तु यूरोपमां वेचाती होय ते ज वस्तुओनुं उत्पादन भारतमां करवानी भारतीय खेडूतोने फरज पाड़वामां आवती अने तेमनी पासेथी नीचा भावे आ काची पेदाशो पड़ावी लेवामां आवती, जेथी ब्रिटिश अर्थतंत्रने अनुकूल वस्तुओ अने सेवाओ मळी रहे। विद्यार्थी मित्रों, आ तेमनी शोषणकारी नीति अने हवे खेती अने उद्योग क्षेत्रनी पायमाली बाद हस्तकला क्षेत्रमां शुं नुकसान थयुं ते अंगेनी समझ आवता लेक्चरमां मेळवीशुं। विद्यार्थी मित्रों, स्वतंत्रता पहेलानुं भारतीय अर्थतंत्र खूब ज अगत्यनो ख्याल होय नोटबुकमां तमारे लखवानो रहेशे अने ज्यां पण कहेवामां आव्युं छे कि एक गुणना प्रश्नो के अगत्यना विकल्प बने छे ते खास ध्यानमां लेवाना रहेशे।